આપણે ગયા લેક્ચરે વર્ણોના ઉચ્ચારણ સ્થાનોની ચર્ચા કરી કે સ્વર અને વ્યંજનો કયા કયા ઉચ્ચારણ સ્થાનોમાંથી ઉચ્ચારાય છે. હવે એને સંલગ્ન બીજો પાર્ટ છે કે સવર્ણ સંજ્ઞા કરતી વખતે વર્ણોના ઉચ્ચારણ સ્થાન પણ જોવા પડે અને ઉચ્ચારણના પ્રયત્નોની પણ ચર્ચા કરવી પડે કે એને પણ તપાસવા પડે. તો ઉચ્ચારણ સ્થાનો તો આપણે ચકાસી લીધા કે કયા વર્ણો ક્યાંથી ઉચ્ચારાય છે. હવે બીજો પાર્ટ છે તમારો વર્ણોના ઉચ્ચારણ માટેના પ્રયત્નો. યત્નો દ્વિધા, યત્ન એટલે પ્રયત્ન, વર્ણોના ઉચ્ચારણના પ્રયત્નો એના બે પ્રકાર છે. બે, પહેલો પ્રયત્ન છે આભ્યંતરો એટલે આભ્યંતર, અને બીજો છે બાહ્ય. બે એટલે બાહ્ય, આભ્યંતરો બાહ્યશ્ચ, ચ અને બાહ્ય એટલે પ્રયત્નોના બે પ્રકાર, યત્નોના બે પ્રકાર, એક આભ્યંતર પ્રયત્ન અને બીજો છે બાહ્ય પ્રયત્ન. આદ્યહ ચતુર્ધા, જે પહેલો પ્રકાર છે એના ચાર પ્રકાર છે. પહેલો છે સ્પૃષ્ટ પ્રયત્ન, બીજો છે ઈશત સ્પૃષ્ટ પ્રયત્ન, ત્રીજો છે વિવૃત અને ચોથો છે સંવૃત. બે, આ બે ભેદના કારણે એના ચાર પ્રકાર પડે છે, સ્પૃષ્ટ, ઈશત સ્પૃષ્ટ, વિવૃત અને સંવૃત. હવે કયા વર્ણો એનો પ્રયત્ન સ્પૃષ્ટ ગણવાનો, કયા વર્ણો એનો પ્રયત્ન ઈશત સ્પૃષ્ટ ગણવો, કયા વર્ણો વિવૃતમાં આવે અને કયા વર્ણો સંવૃતમાં આવે. પહેલો પ્રકાર કે તત્ર સ્પૃષ્ટમ પ્રયત્નમ સ્પર્શાનામ. સ્પૃષ્ટ પ્રયત્ન પહેલો જે છે એ કયા વર્ણોનો ગણવાનો, તો કે સ્પર્શાનામ, સ્પર્શ વર્ણો. વ્યંજનોમાં જે સ્પર્શ વર્ણો છે, પાંચ વર્ગો છે તમારા, ક વર્ગ, ચ વર્ગ, ત વર્ગ, ત વર્ગ અને પ વર્ગ, એ દરેકના પાંચ પાંચ છે. છેલ્લો પ વર્ગ એનો છેલ્લો વર્ણ છે મ, એટલે કથી શરૂ કરીને મ સુધીના એટલે 25 વર્ણો થશે. આ વર્ણોનો પ્રયત્ન કયો ગણવાનો, સ્પૃષ્ટ પ્રયત્ન. બે, નીચે લખેલા છે યર લવ, યર લવ, આ ચાર અંતસ્થ વર્ણો છે એનો પ્રયત્ન ઈશત સ્પૃષ્ટ ગણવો કહે છે. ત્રીજો પ્રકાર છે વિવૃત. વિવૃત પ્રયત્ન કયા વર્ણોનો ગણવાનો, તો કે ઉષ્માણામ સ્વરાણામ ચ, ઉષ્માક્ષરો અને સ્વરો. ઉષ્માક્ષરો કેટલા છે, ચાર, શ શ શ અને હ, એ ચાર ઉષ્માક્ષરો છે. અને છેલ્લા કે છે સ્વરાણામ સ્વરો, આપણા જે બધા સ્વરો છે એનો પ્રયત્ન કયો ગણવાનો, કયો ગણવાનો, વિવૃત. પછી કે જે ચોથું છે રસ્વસ્ય અવર્ણસ્ય પ્રયોગે સંવૃતમ. રસ્વસ્ય અ એટલે રસ્વ અ, રસ્વ અવર્ણ, પ્રયોગે સંવૃતમ એટલે પ્રયોગ દરમિયાન એનો પ્રયત્ન સંવૃત ગણવાનો. હવે બે શબ્દો આવશે, પ્રયોગ અને પ્રક્રિયા. પ્રયોગનો અર્થ થાય લખાણ કે વાતચીત, આપણે કોઈની સાથે ડાયલોગ કરીએ, વાતચીત કરીએ, બે એને પ્રયોગ કહેવાય, અથવા લખવાની જે ક્રિયા છે એને બે પ્રયોગ તરીકે ઓળખવામાં આવે છે. અને બીજો ભાગ છે પ્રક્રિયા. પ્રક્રિયા એટલે રૂપસિદ્ધિની પ્રક્રિયા, વ્યાકરણની જે પ્રક્રિયા છે એને પ્રક્રિયા દશા કહે છે. તો પ્રયોગ દશામાં એટલે લખાણ કે વાતચીત દરમિયાન રસ્વ અનો કયો પ્રયત્ન ગણવાનો, સંવૃત. બધા જ વર્ણો લગભગ સમાવેશ થઈ ગયા. સ્પર્શ વર્ણો આવી ગયા 25, પેલા ચાર આવ્યા, અંતસ્વર્ણો 29, પછી આમાં ઉષ્માક્ષરો ચાર આવ્યા 33, એટલે સ્પષ્ટ જે તમારા વ્યંજનો છે પૂરા થઈ ગયા, પણ તો છેલ્લા જોડાક્ષરો બાકી રહ્યા વ્યંજનોમાં, અને તમામ સ્વરો પણ આવી ગયા. એટલે તમામ સ્વરો અને વ્યંજનોના ઉચ્ચારણના પ્રયત્નો આ પ્રમાણે ગણવાના છે. રસ્વ અ પ્રયોગ દરમિયાન સંવૃત ગણવાનો. પછી આગળ કહે છે પ્રક્રિયા દશાયામ તો વિવૃતમ એવ, અને પ્રક્રિયા દશામાં, પેલી પ્રયોગ દશા અને આ પ્રક્રિયા દશા, પ્રયોગ દશામાં એને સમૃદ્ધ ગણવાનો, અને પ્રક્રિયા દશા એટલે વ્યાકરણની જે પ્રક્રિયા છે, રૂપસિદ્ધિની જે પ્રક્રિયા છે, એમાં એનો પ્રયત્ન કયો ગણવાનો, રસ્વ અનો જ બે ગણવાના છે. બે રસ્વ અના બે બે પ્રયત્નો, કે પ્રયોગ દરમિયાન બે એને સમૃદ્ધ ગણવાનો અને પ્રક્રિયા દરમિયાન બે પ્રક્રિયા દશામાં એને વિવૃત ગણવાનો છે.
હવે આપણે અત્યારે ભટ્ટોજી દીક્ષિતને ભણી રહ્યા છીએ. વૈયાકરણ સિદ્ધાંત કૌમુદી ગ્રંથ કોનો છે? ભટ્ટોજી દીક્ષિતનો છે. એટલે આપણને એમ થાય કે ભટ્ટોજી દીક્ષિતે રસ્વના બે પ્રયત્નો કેમ ગણાવ્યા? ગણિકમાં કે જે સમૃદ્ધ ગણવું અને ગણિકમાં કે જે વિવૃત ગણવું, આપણે શંકા થાય કે ગણિકમાં કે જે સમૃદ્ધ ગણવું તો ગણિકમાં વિવૃત ગણવું. બે અલગ દશાઓની પણ ગણતરી કરી, કે પ્રક્રિયા દશામાં જુદું, પ્રયોગ દશામાં જુદું. તો છેલ્લે એણે કહ્યું કે આ વાત કોણ કહે છે? એતચ્ચ સૂત્રકારેણ જ્ઞાપિતમ. એતત એટલે આ આ પ્રયોગ દશા અને પ્રક્રિયા દશાની જે વાત છે એ કોણે કહી છે? સૂત્રકારેણ એટલે સૂત્રકારે જ્ઞાપિતમ એટલે કહી છે, જણાવી છે. હવે સૂત્રકાર એટલે કોણ? સૂત્રકાર આપણે અગાઉના લેક્ચરમાં કહ્યું હતું. સૂત્રકાર એટલે કોણ? પાણીની પાણીને વ્યાકરણના સૂત્રો લખ્યા છે, અષ્ટાધ્યાય સૂત્ર શૈલીમાં લખાયેલો છે. ભટ્ટોજી દીક્ષિત કહે છે આ રસ્વની બે અવસ્થાઓ હું નથી કહેતો, પણ કોણ કહે છે? પાણીને કહે છે સૂત્રકારે. બે આ પ્રમાણે એને ગણિકમાં સમૃદ્ધ અને ગણિકમાં વિવૃત કહ્યો છે, કે પ્રક્રિયા દશામાં એને વિવૃત ગણવાનું અને પ્રયોગ દશામાં એને સમૃદ્ધ ગણવાનું કહે છે. સમજૂતી વાંચી લેજો. વિવૃત અકાર અને સમૃદ્ધ અકારમાં ફેરવનારું સૂત્ર હવે એના પછીનું છે. હજી તો આ વર્ણોના ઉચ્ચારણ સ્થાન અને પ્રયત્નો થયા, આના આધારે આપણે સવર્ણ સંજ્ઞા કરીશું. કે કોઈ પણ બે વર્ણો પસંદ કરવાના અને એ બે વર્ણોમાં એ બંને વર્ણોનું ઉચ્ચારણ સ્થાન એક હોય અને બંનેનો ઉચ્ચારણનો પ્રયત્ન એક જ હોય. સ્પૃષ્ટ હોય બંનેનો, બંનેનો ઈશત સ્પૃષ્ટ હોય, બંનેનો સંવૃત હોય કે બંનેનો વિવૃત હોય, તો જ એ બે વર્ણો પરસ્પરના કેવા વર્ણ બની શકે છે? સવર્ણ બની શકે છે. એટલે એકના બદલે તમે બીજો વર્ણ વ્યાકરણમાં વાપરી શકો છો. એક સરળ ઉદાહરણ આપું કે તમે રઘુવંશ અત્યારે કેટલાક ભણે છે અને કેટલાક ભણીને આવ્યા ને. પહેલો શ્લોક કયો છે મંગલાચરણનો? વાગળથા વિવ સંપૃક્તો વાગળથ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરમ. આના પૂર્વેના જે વિદ્યાર્થીઓ હતા વ્યાકરણ ભણતા અને વ્યાકરણમાં એમને વાંચના રૂપો આવતા, વાચ એટલે વાણી, એમાં કેટલીક વાર વાઘ શબ્દનો પ્રયોગ થતો, નાનો ગ ગણપતિનો વાઘ, અને ક્યારેક વાકનો પ્રયોગ થતો. બંને સાચા છે, વાક બોલો તો પણ સાચું છે અને વાઘ બોલો તો પણ સાચું. વાઘ કયો? નાનો, ગણપતિ વાળો. હા, કેમ સાચા છે? ગ અને ક, એક વાર તમે ગ લખો છો બીજી વાર ક લખો છો, બંને રૂપ સાચું છે વ્યાકરણની દ્રષ્ટિએ. કેમ? તો બંને સવર્ણે છે, બંને વર્ણ સવર્ણ છે માટે સાચા છે. કેવી રીતે? તો ક અને ગ એના ઉચ્ચારણ સ્થાનો કયા? પહેલું સૂત્ર જ અકુહ વિસર્જનીયા નામ કંઠ હો. કયા વર્ગના? ક વર્ગના. ક ખ ગ ગ ઘ, એટલે ક અને ગનું ઉચ્ચારણ સ્થાન કયું થયું? કંઠ. હવે એ બે વર્ણોનો ઉચ્ચારણનો પ્રયત્ન કયો થાય? પહેલો થાય કથી મ સુધીના. કથી મ સુધીના વર્ણોનો પ્રયત્ન કયો છે? સ્પૃષ્ટ. એટલે બંનેનું ઉચ્ચારણ સ્થાન પણ એક છે અને બંનેનો ઉચ્ચારણનો પ્રયત્ન પણ એક જ છે. માટે તમે કના બદલે ગ વાપરી શકો અને ગના બદલે ક વાપરી શકો. આ તમારી સવર્ણ સંજ્ઞા. વ્યાકરણમાં પાણીની આ રીતે સવર્ણ સંજ્ઞાથી શું કર્યું કે એક વર્ણના બદલે તમે એનો બીજો સવર્ણી વાપરી શકો. ભલે ક અને ગ બંને સવર્ણ થયા, કે ક લખો તો પણ સાચો છે અને ગ લખો તો પણ સાચો, કારણ કે બંનેના ઉચ્ચારણ સ્થાનો એક છે, બંને વ્યંજનો છે અને બંનેના ઉચ્ચારણના પ્રયત્નો પણ એક જ છે. આ આપણી સવર્ણ સંજ્ઞાની વાત થઈ. એના પછીનું સૂત્ર છે અ અ અ અ, સૂત્ર નંબર છે 8468, આઠમો અધ્યાય ચોથો પાદ, અને સૂત્રનો ક્રમ કયો છે? 68. અષ્ટાધ્યાયી 8 અધ્યાયમાં વેચાયેલો છે. એટલે કયા અધ્યાયનું સૂત્ર છે? છેલ્લા, આઠમો એટલે છેલ્લો અધ્યાય થયો. દરેક અધ્યાયમાં 4 પાદ છે, એટલે આઠમા અધ્યાયનો છેલ્લો પાદ થયો, છેલ્લા અધ્યાયનો છેલ્લો પાદ. અને સૂત્રના ક્રમની રીતે જોવા જાઓ તો ચોથા પાદમાં 68 જ સૂત્રો છે. કેટલા સૂત્રો છે? 68 જ. એટલે કયું સૂત્ર થયું આ?
અષ્ટાધ્યાયીનું સૌથી છેલ્લું સૂત્ર થયું. આખી અષ્ટાધ્યાયીનું આ છેલ્લામાં છેલ્લું સૂત્ર છે અ ઓ. હવે અહીંયા બે અ છે, એક વિવૃત અ છે અને બીજો સંવૃત અ છે. તમને એમ થાય કે બે અ તો આ કેમ ના કર્યું, આ ના થાય. ભાઈ બંને અનું વિશિષ્ટ પ્રયોજન છે કે પહેલો અ એ વિવૃત છે અને બીજો અ એ સંવૃત છે. વિવૃતમ અનુદ્ય સંવૃત અનેન વિધીયતે. અનેન એટલે આ સૂત્ર વડે વિવૃતમ અનુદ્ય, વિવૃતનો અનુદ્ય એટલે અનુવાદ, સંવૃત વિધીયતે, સંવૃત તરીકે કરવામાં આવે છે. વ્યાકરણ શાસ્ત્રની રચનાનું કામ પૂરું થઈ ગયું. આખી અષ્ટાધ્યાયી પાણીને શું કરી દીધી, રચી દીધી. હવે પ્રક્રિયા દશામાં કેવો જોઈએ, વિવૃત જોઈએ. એ પ્રક્રિયા દશા ચાલતી હતી ત્યાં સુધી વિવૃતની જરૂર હતી ત્યાં સુધી એને વિવૃત રહેવા દીધું. હવે રૂપો એની રચના થઈ ગઈ, વ્યાકરણનું કાર્ય પૂરું થઈ ગયું, એનું જે પ્રયોજન હતું એ પ્રયોજન પૂરું થઈ ગયું. એટલે હવે આ સૂત્ર વડે પાણીને શું કર્યો, વિવૃત જે આ હતો એને કેવો જાહેર કર્યો, સંવૃત કર્યો. કે છે કેમ સંવૃત કર્યો, તો હવે વ્યાકરણમાં વિવૃતની જરૂર નથી, હવે સંવૃતની જરૂર પડશે લખાણ બોલચાલ કે વાતચીતમાં. એટલે હવે એને બે સંવૃત તરીકે જાહેર કરવો પડ્યો. કે છે અસ્ય ચ અષ્ટાધ્યાયી સંપૂર્ણામ પ્રતિ અસિદ્ધત્વાત શાસ્ત્ર દૃષ્ટ્યા વિવૃતત્વમ અસ્તિ એવ તથા ચ સૂત્રમ. ચ અને અસ્ય એટલે આ અષ્ટાધ્યાયી સંપૂર્ણ, અહીં અષ્ટાધ્યાયી સંપૂર્ણ થઈ ગઈ, સમાપ્ત થઈ ગઈ. આ અષ્ટાધ્યાયનું આપણે કહ્યું કે છેલ્લું સૂત્ર, એટલે અહીં અષ્ટાધ્યાયી કેવી થઈ ગઈ, સમાપ્ત થઈ ગઈ. પરિણામે કહે છે અસિદ્ધત્વા તો આ સૂત્ર વડે કશું સિદ્ધ થઈ શકતું નથી. અષ્ટાધ્યાયના બધા સૂત્રો કોઈકને કોઈક રૂપને સિદ્ધ કરી આપે છે, જ્યારે આ સૂત્ર બે કશું સિદ્ધ કરી આપતું નથી, માટે એનું અષ્ટાધ્યાયીમાં અસિદ્ધત્વ જાહેર થાય છે. બે આને અસિદ્ધ ગણવામાં આવે છે. શાસ્ત્ર દૃષ્ટ્યા, શાસ્ત્ર દ્રષ્ટિએ, શાસ્ત્ર એટલે વ્યાકરણ શાસ્ત્ર, વ્યાકરણ શાસ્ત્રની દ્રષ્ટિએ બધે વિવૃતત્વમ અસ્તિ એવ, એ વિવૃત જ છે. વ્યાકરણ શાસ્ત્ર એ પ્રક્રિયા દશા, પ્રક્રિયા દશામાં તેને કેવો ગણવાનો, વિવૃત જ ગણવાનો. કે છે એનું વિવૃતત્વ પણ જ છે. કે છે તથા ચ સૂત્રમ, તથા ચ અને વરી બે સૂત્રમ એટલે સૂત્ર. કે છે તો અ સૂત્ર શું કરે છે, અષ્ટાધ્યાયી દરમિયાન, અષ્ટાધ્યાયીની રચના દરમિયાન એટલે પ્રક્રિયા દશા દરમિયાન જે અવિવૃત હતો એ વિવૃત અને શું કર્યો, સંવૃત કર્યો. કે છે બે આટલું જ આનું મહત્વ છે. જો નીચે લખ્યું છે સૂત્રાર્થમાં કે આ સૂત્રથી પ્રક્રિયા દશામાં રહેલા વિવૃત રસ્વ અકારનો અનુવાદ સંવૃત રૂપે થાય છે. અર્થાત વ્યાકરણ શાસ્ત્રની પ્રક્રિયા દરમિયાન જે રસ્વ અકાર વિવૃત હોય તેને સિદ્ધ અવસ્થામાં એટલે કે પ્રયોગ કરતી વખતે સંવૃત બનાવી દેવામાં આવે છે. વિવૃતનો અનુવાદ સંવૃત રૂપે થાય છે. આ વાંચી લેજો. અ સૂત્ર પાણીની અષ્ટાધ્યાયમાં સૌથી છેલ્લું છે. આ સૂત્રનું સંપૂર્ણ અષ્ટાધ્યાયની દ્રષ્ટિએ અસિદ્ધત્વ, અસિદ્ધત્વ એટલે એનું કોઈ બે મહત્વ નથી. કે જે ન હોવા બરાબર હોય, વ્યાકરણ શાસ્ત્રની પ્રક્રિયા દરમિયાન જે રસ્વ અકાર આવેલો હોય તે શાસ્ત્ર દ્રષ્ટિએ વિવૃત જ ગણાશે. નોંધ, પાણીના વ્યાકરણ શાસ્ત્રમાં બતાવેલી બધી પ્રક્રિયા પૂરી થઈ જાય એટલે કે બધા સૂત્રો લાગી જાય પછી સૌથી છેલ્લે આ સૂત્રની પ્રવૃત્તિ થઈને વિવૃત અકારને સંવૃત બનાવવામાં આવે છે. વ્યાકરણની પ્રક્રિયા ચાલુ હોય એ દરમિયાન વચ્ચે આ સૂત્ર પ્રવૃત્ત થઈ શકતું નથી, કારણ કે છેલ્લું છે. આથી પ્રક્રિયા દરમિયાન તો રસ્વ અકાર વિવૃત જ રહેશે. કે છે કોઈને પ્રશ્ન થાય કે વ્યાકરણ શાસ્ત્રની પ્રક્રિયા ચાલતી હોય એ દરમિયાન જ અષ્ટાધ્યાયનું સૌથી છેલ્લું સૂત્ર અ 8468 શા માટે વહેલું ઉપસ્થિત થઈને વિવૃત અકારને સમૃદ્ધ કરી શકતું નથી. અ 8468 સૂત્રની સૌથી છેલ્લે જ ઉપસ્થિતિ થઈ શકે એવું શા કારણે થાય છે, આનો જવાબ આપવા માટે નીચેનું સૂત્ર રજૂ થાય છે. પૂર્વત્રા સિદ્ધમ,
8-2-1 સૂત્રના ક્રમ બહુ અગત્યના છે વ્યાકરણમાં. બરે પહેલો ક્રમ હતો 8-4-68 એટલે આખી અષ્ટાધ્યાયનું છેલ્લું સૂત્ર હતું. આ સૂત્રનો ક્રમ કયો છે? 8-2-1 એટલે 8મો અધ્યાય. કયો પાદ? બીજો પાદ. અને સૂત્ર નંબર 1. હવે આ સૂત્રને સમજવા માટે પહેલાં આપણે અષ્ટાધ્યાયને સમજવી પડશે કે પાણિનિએ જે વ્યાકરણનું અષ્ટાધ્યાય ગ્રંથ રચ્યું એ અષ્ટાધ્યાયના બે વિભાગ પડે છે. અષ્ટાધ્યાયના બે વિભાગો છે. એક વિભાગનું નામ છે સપાદ સપ્તાધ્યાય અને બીજા વિભાગનું નામ છે ત્રિપાદી. સપાદ સપ્તાધ્યાય, સપાદ એટલે પાદ સાથે, સપ્ત અધ્યાય સાત અધ્યાય પૂરા અને 8મા અધ્યાયનો પહેલો પાદ, એનું નામ છે સપાદ સપ્તાધ્યાય. બરાબર, 7 અધ્યાય પૂરા તમારા અષ્ટાધ્યાયના અને 8મા અધ્યાયનો પહેલો પાદ, બે એને કયા નામે ઓળખવામાં આવે છે? સપાદ સપ્તાધ્યાય તરીકે. હવે અષ્ટાધ્યાયમાં કેટલું શું બાકી રહ્યું, કેટલા અધ્યાય બાકી રહ્યા, કેટલા પાદ બાકી રહ્યા? 7 અધ્યાય તો નીકળી ગયા, 8મા અધ્યાયમાંથી પણ પહેલો પાદ નીકળી ગયો, એટલે કેટલા પાદ બાકી રહ્યા? 3 પાદ બાકી રહ્યા. 3 પાદ છે માટે એનું નામ પાડ્યું ત્રિપાદી. અષ્ટાધ્યાયના બે વિભાગો, પહેલો વિભાગ છે એનું નામ સપાદ સપ્તાધ્યાય અને બીજો વિભાગ છે એનું નામ ત્રિપાદી. હવે આપણે પ્રશ્ન થાય કે વ્યાકરણ શાસ્ત્રમાં જ્યારે કોઈ પણ રૂપસિદ્ધિની પ્રક્રિયા ચાલતી હોય ત્યારે બે સૂત્ર એકસાથે પ્રવૃત્ત થતા હોય, બે સૂત્રો એમ કે આ મારો અધિકાર છે, મારા કાર્યક્ષેત્રમાં છે, તો કોને મહત્વ આપવું એનો નિર્ણય આપણે આ સૂત્ર કરી આપે છે. કે જે વ્યાકરણ શાસ્ત્રમાં બે સૂત્રો એકસાથે પ્રવૃત્ત થાય તો કોને પ્રાધાન્ય આપવાનું? તો પહેલાં અષ્ટાધ્યાયના બે વિભાગો જોવાના કે કયા વિભાગનો છે, જે ક્રમમાં સૌથી પહેલાં એનું મહત્વ વધારે. સપાદ સપ્તાધ્યાય અને ત્રિપાદી બેમાં પહેલો ક્રમ કોનો છે? સપાદ સપ્તાધ્યાયનો. એટલે બે સૂત્રો હોય, જો એક ત્રિપાદીનું હોય અને એક સપાદ સપ્તાધ્યાયનું હોય તો આપણે કોને મહત્વ આપવાનું? સપાદ સપ્તાધ્યાયને. કોઈ વાર એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે ત્રિપાદીના બે સૂત્રો એકસાથે પ્રવૃત્ત થયા, કારણ કે વ્યાકરણમાં તો અધિકાર સૂત્રો છે એટલે અધિકાર જમાવે કે ભાઈ મારો અધિકાર છે, તો કોને મહત્વ આપવાનું? પહેલાં તો બે વિભાગ હતા, તમે કહી દીધું કે ચાલો ભાઈ સપાદ સપ્તાધ્યાય ક્રમમાં આગળ છે એટલે એને મહત્વ આપવાનું, વધારે છે એટલે નહીં, પણ ક્રમમાં પહેલાં સપાદ સપ્તાધ્યાય અને ત્રિપાદી પછી છે, ક્રમ જોવાનો. ત્રિપાદીમાં બે સૂત્રો એકસાથે પ્રવૃત્ત થાય તો કોને મહત્વ આપવાનું? તો ત્રિપાદીમાં પાદક્રમ જોવાનો, કે બીજા પાદનું છે, ત્રીજા પાદનું છે અને ચોથા પાદનું છે. બીજા અને ચોથા પાદના બે સૂત્રો એકસાથે પ્રવૃત્ત થાય તો બીજા પાદને જ મહત્વ આપવાનું, ચોથું છોડી દેવાનું. એનાથી આગળ કહે છે કે માની લો કે એક જ પાદના બે સૂત્રો હોય તો, જો પાણિને કેટલું સૂક્ષ્મ અવલોકન કર્યું છે કે વ્યાકરણ શાસ્ત્રમાં કોઈ રૂપસિદ્ધિની પ્રક્રિયા વખતે અષ્ટાધ્યાયના બે સૂત્રો પોતાનો અધિકાર જમાવે છે કે આ અધિકાર મારો છે અથવા હું અહીં પ્રવૃત્ત થઉં છું, તો નિર્ણય તમારે કરવાનો. શાના આધારે કરવાનો? તો સૂત્રોના બલાબલનો નિર્ણય પાણિને આ સૂત્રમાં આપી દીધો કે પૂર્વત્ર અસિદ્ધમ, પૂર્વત્ર એટલે પૂર્વની દ્રષ્ટિએ કંસો મૂકવો પડશે, પર અસિદ્ધમ અસિદ્ધ છે, પૂર્વની દ્રષ્ટિએ પરને અસિદ્ધ ગણવાનું. એટલે સપા સપ્તાધ્યાય અને ત્રિપાદી બેમાં પૂર્વ કહ્યું સપા સપ્તાધ્યાય, ત્રિપાદી એ પર એટલે પાછળનું, એટલે એને અસિદ્ધ ગણવાનું. ત્રિપાદીમાં પાદ જોવાના, પાદના ક્રમમાં પણ આ જ નિર્ણય, ભય પૂર્વમ પ્રતિ પરમ શાસ્ત્રમ અસિદ્ધમ, ભય પાદ હોય સૂત્ર હોય દરેકમાં પૂર્વની દ્રષ્ટિએ પાછળનાને અસિદ્ધ ગણવાનો. બીજો પાદ અને ત્રીજો પાદ એના બે સૂત્રો હોય તો બીજાને મહત્વ આપવાનું, ત્રીજાને નહીં. અને એક જ પાદના બે હોય તો, ગમે તે ભાગમાંથી એક જ પાદના બે હોય તો સૂત્રનો ક્રમ જોવાનો, પાદમાં સૂત્રનો ક્રમ જોવાનો. કે દાખલા તરીકે પહેલું અને પાંચમું બે સૂત્ર એકસાથે પ્રવૃત્ત થાય છે એક જ પાદમાંથી, તો કોને મહત્વ આપીશું?
पहला नहीं, पांचमा ने नहीं भाई, ए निर्णय पाणिनि आ सूत्र में जाहिर कर्यो छे। जोई लो भाई, पूर्वत्र सिद्धम आठ बे एक, आठ बे एक एटले त्रिपादी नु आ पहलू सूत्र छे, आठमा अध्यायना बीजा पद नु सूत्र एक छे। व्याकरण शास्त्र में सूत्रों छ प्रकार आप्या छे, संज्ञा, परिभाषा, विधि, नियम, अतिदेश अने अधिकार। अष्टाध्याय में छ प्रकारना सूत्रों छे। आपे संज्ञा सूत्रों भणीए छे, संज्ञा प्रकरण में, पछी परिभाषा सूत्रों आवे छे कि सूत्रों माटेना सूत्रों, पछी विधि ने लगता सूत्रों छे, नियम ने लगता सूत्रों छे, अतिदेश सूत्रों छे, अने छेल्लो प्रकार छे एमां आ सूत्रों समावेश छे कि आ अधिकार सूत्र छे। आ सूत्र पोतानो अधिकार प्रस्थापित करे छे आखी त्रिपादी सुधी। आ अधिकार सूत्र छे, तेथी सपाद सप्ताधेयनी दृष्टिए त्रिपादी असिद्ध गणवी, अने त्रिपादीमां पण पूर्व सूत्रनी दृष्टिए पर सूत्रने असिद्ध गणवानुं कहे छे। व्याकरणमां आ बाबत ध्यानमां राखवानी कि अष्टाध्यायना घणा बधा सूत्रो छे, 3983 सूत्रो छे। એમાંથી ઘણીવાર એવું બને કે એક સાથે બે કે ત્રણ સૂત્રો એમ કે કઈ અધિકાર મારો છે, અધિકાર સૂત્ર છે, એટલે અધિકાર પોતાનો બતાવે કે ભાઈ એ તો મારો અધિકાર છે, હું પ્રવૃત્ત થાઉં છું, તો એ વખતે તમે શું કરશો, તેનો નિર્ણય પાણીને અહીં આપી દીધો, પૂર્વત્ર અસિદ્ધમ, પૂર્વની દ્રષ્ટિએ પર પાછળનું કેવું ગણવાનું, અસિદ્ધ ગણવું, અસિદ્ધ એટલે ન હોવા બરાબર, એનાથી કશું સિદ્ધ થતું નથી, પેલા 8468ની જેમ બરાબર 8468 કશું સિદ્ધ કરી શકતું નથી, એમ પૂર્વ સૂત્રની દ્રષ્ટિએ પર સૂત્રને અસિદ્ધ ગણવાનું કહે છે। અહીં તમારો બીજો પોર્શન પૂરો થાય છે, બરાબર છે, વર્ણોના ઉચ્ચારણના પ્રયત્નો, અને પહેલી સ્લાઇડમાં આપણે જોઈએ વર્ણોના ઉચ્ચારણના સ્થાનો। હવે બંનેમાં કોઈને કંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, આપણે એક ઉદાહરણ પણ સમજાવ્યું, ક અને ઘ બે સવર્ણ બતાવ્યા, બરાબર, કેવી રીતે સવર્ણ થયા એની પણ આપણે ચર્ચા કરી, અષ્ટાધ્યાયની પણ ચર્ચા કરી કે અષ્ટાધ્યાયના બે સૂત્રો એક સાથે પ્રવૃત્ત થાય તો કોને પ્રાધાન્ય આપવાનું, આ બાબત પાણીનીએ કહી છે, ભટ્ટોજી દીક્ષિત નથી કહેતા, આ નિર્ણય કોણે કર્યો છે, પાણીની અષ્ટાધ્યાયમાં કર્યો છે કે સૂત્રોનું બે બળવાનપણું, બલાબલ એટલે કે બળવાન અને નિર્બળ બે સૂત્ર કેવી રીતે સાબિત કરવાનું, કોને મહત્વ આપવાનું, તો આ રીતે જોવાનું, પૂર્વત્ર અસિદ્ધમ, પૂર્વત્ર એટલે આગળના, પૂર્વના, પૂર્વના સૂત્રોની દ્રષ્ટિએ પાછળના સૂત્રો કેવા ગણવાના, વ્યાકરણમાં અસિદ્ધ ગણવાના, એનું કોઈ મહત્વ ગણવાનું નહીં। પહેલાં બે ભાગ જોવાના અષ્ટાધ્યાયના કે કયા ભાગનું છે, બે ભાગ ના હોય ને એક જ ભાગનું હોય તો અધ્યાય જોવાના, માની લો કે સપા સપ્તાધ્યાયના 7 અધ્યાય છે તો ત્યાં તમારે અધ્યાય જોવા પડે, પહેલો અધ્યાય ને પાંચમો છે, પહેલો ત્રીજો છે, બીજો છઠ્ઠો છે, બે એ પ્રમાણે મહત્વ આપવાનું। એક જ પાદના બે હોય તો સૂત્રોનો ક્રમ જોવાનું પાદમાં, કારણ કે એક પાદમાં બે મિનિમમ 256 લગભગ 100 આજુબાજુ સૂત્રો છે તો એમાં ક્રમ જોવાનો, અને ક્રમ જોયા પછી જે ઉપરનું હોય એને મહત્વ આપવાનું, પાછળવાળાને નહીં કહે છે। અને એ પ્રમાણે બે વ્યાકરણમાં સૂત્રોનું બે બળવાન પણ આપણે સિદ્ધ કરવાનું છે, બલાબલનો નિર્ણય લેવાનો છે કે છે। કંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો, બંને પાર્ટમાં, ઉચ્ચારણ સ્થાનમાં કોઈને કંઈ મુશ્કેલી હોય કે વર્ણોના ઉચ્ચારણના પ્રયત્નો, બધા સ્વર વ્યંજનો સમાવિષ્ટ કરી દીધા, હા, સ્વરો અને વ્યંજનો એના પ્રયત્નો કયા છે,